Hello friends, welcome back. In our today's session, we are going to start a new chapter which is preparation of financial statement. Friends, financial statement as you all know, financial statement means preparation of trading account, profit and loss account and balance sheet. એ જે આપણે ફાઇનલ અકાઉન્ટ્સ પ્રિપેર કરીએ એને આપણે ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટ્સ તરીકે ઓળખતા હોઈએ. નાઉ ઇન કેસ ઓફ કંપનીના કેસની અંદર આપણે ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટની અંદર પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટ એટલે કે ઇન્કમ સ્ટેટમેન્ટ, બેલેન્સ શીટ અને કેશ ફ્લો સ્ટેટમેન્ટ, આ ત્રણ વસ્તુ આપણે પ્રિપેર કરવાની હોય. બરાબર? તો ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટ્સ ઓફ કંપનીઝ એ આપણે આ ચેપ્ટરની અંદર શીખવાનું છે. એન્ડ મોર પ્રિસાઇઝ ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટ બનાવવામાં આપણે એનું જે એનાલિસિસ કરવાનું છે એ આ ચેપ્ટરની અંદર શીખવાનું છે. કેવી રીતે આપણે એ ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટ્સ જે છે એનું એનાલિસિસ કરી શકીએ એ આપણે ટુ બી પ્રિસાઇઝ આ ચેપ્ટરની અંદર લર્ન કરવાનું છે. ઇન્ટ્રોડક્શન જોઈએ. ઇન ધીસ ચેપ્ટર વી આર ગોઈંગ ટુ ડિસ્કસ ધ ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટ ઓફ અ કંપની. ઇન કંપની વી હેવ ટુ પ્રિપેર એઝ વી ડિસ્કસ પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટ, બેલેન્સ શીટ એન્ડ કેશ ફ્લો સ્ટેટમેન્ટ. જે મેં તમને હમણાં જ કીધું એ રીતે કે આપણે આ ત્રણ વસ્તુ આપણે પ્રિપેર કરવાની થાય. રાઈટ? ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટ્સ આર ધ આઉટકમ ઓફ સમરાઇઝિંગ પ્રોસેસ ઓફ અકાઉન્ટિંગ. અકાઉન્ટિંગ પ્રોસેસને જે આખી સમરી બનાવી અને પ્રેઝન્ટ કરવાની વસ્તુ છે ઇન્ટરપ્રિટેશન સુધીની, બરાબર, એ બધી વસ્તુ ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટનો પાર્ટ થાય. ઇન વર્ડ્સ ઓફ જોન એન્ડ માયર, the financial statements provide a summary of accounts of a business enterprise, the balance sheet reflecting the assets, liabilities and capital as on a certain date, and the income statement showing the results of operations during a certain period. હવે જોન માયર જે છે એના વર્ડ્સની અંદર એક ડેફિનેશન છે, એને જે ડેફિનેશન આપેલી છે એવું કહે છે કે ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટ પ્રોવાઈડ અ સમરી ઓફ અકાઉન્ટ્સ ઓફ અ બિઝનેસ એન્ટરપ્રાઇઝ. બિઝનેસ જે હોય, બિઝનેસ એન્ટરપ્રાઇઝ, એની અકાઉન્ટની સમરી આખી પ્રિપેર કરીને બતાવે છે. બરાબર? બેલેન્સ શીટ રિફ્લેક્ટિંગ. બેલેન્સ શીટ શું રિફ્લેક્ટ કરે છે? બેલેન્સ શીટની અંદરથી શું ખબર પડે? અસેટ્સ, લાયબિલિટીઝ એન્ડ કેપિટલ. ક્યારની? એઝ ઓન અ સર્ટેન ડેટ. એક સ્પેસિફિક દિવસની આપણને અસેટ્સ કેટલી છે, લાયબિલિટી કેટલી છે અને કેપિટલ કેટલી છે એ આપણને બેલેન્સ શીટ ઉપરથી ખબર પડે. And the income statement. Income statement means profit and loss account. Income statement showing the result of the operations during a certain period. Income statement એટલે કે profit and loss account છે એક particular duration. For example, April to March. Particular duration ની અંદર આપણને બિઝનેસનું રિઝલ્ટ શું છે. રિઝલ્ટ મીન્સ whether there is a profit or loss. એ આપણને ઇન્કમ સ્ટેટમેન્ટ ઉપરથી ખબર પડે છે. રાઈટ? Analyzation of financial statement can be done by two methods. આ જે બે વસ્તુ જે છે, બે મેથડ, એ મેથડ આપણે આ ચેપ્ટરની અંદર શીખવાની છે. રાઈટ? નંબર 1 કમ્પેરેટિવ સ્ટેટમેન્ટ્સ એન્ડ નંબર 2 કોમન સાઇઝ સ્ટેટમેન્ટ. ફર્સ્ટ ઓફ ઓલ લેટ અસ ડિસ્કસ કમ્પેરેટિવ સ્ટેટમેન્ટ. કમ્પેરેટિવ સ્ટેટમેન્ટ એટલે શું? તો 2 વર્ષના ડેટા હોય અથવા 2 અલગ અલગ કંપનીના સેમ યરના ડેટા હોય એને આપણે કમ્પેર કરી અને એનાલાઇઝ કરીએ. That is comparative statement. કે એક વર્ષના ડેટા કરતાં બીજા વર્ષના ડેટામાં શું ચેન્જ છે. ફોર એક્ઝામ્પલ, if you are given data of 2018 and 2019, 2 વર્ષના ડેટા આપ્યા છે 18 અને 19ના, તો 18ના જે ડેટા છે એને આપણે કમ્પેર કરશું આપણી જ કંપનીના 2019ના ડેટા સાથે. ફોર એક્ઝામ્પલ, સેલ્સ ઓફ 2018 is 5 lakh rupees and sales of 2019 is, let's say, 10 lakh rupees or 8 lakh rupees. 5 lakh rupees and 8 lakh rupees. So there is an increase in sale by rupees 3 lakh. તો આપણે કમ્પેર કર્યું 3 lakh કેવી રીતે મળ્યા? 8 lakh rupees 2019માં છે જે લાસ્ટ યર 2018માં 5 lakh હતું. તો લાસ્ટ યર કરતાં કરંટ યરમાં 3 lakh રૂપીસનો ઇન્ક્રીઝ થયું છે. રાઈટ? તો આ ચેન્જ મળ્યું અને આ એબ્સોલ્યુટ ચેન્જ છે. તો એબ્સોલ્યુટ અમાઉન્ટ છે ઘણીવાર મિસગાઈડ કરે, તો એને આપણે પર્સન્ટેજ ટર્મ્સની અંદર કન્વર્ટ કરશું. તો પર્સન્ટેજ કેવી રીતે મળશે? તો કે ચેન્જ ડિવાઈડ બાય બેઝ યર. બેઝ યર મીન્સ ફર્સ્ટ યર. આપણા કેસની અંદર 2018 અને 19. બેઝ યર કયું થશે? 2018. તો 3 lakh ડિવાઈડ બાય 5 lakh મલ્ટીપ્લાય બાય 100. જે આન્સર આવશે દેટ વિલ બી અવર ચેન્જ ઇન ટર્મ્સ ઓફ પર્સન્ટેજ.
તો આ રીતે આપણે 2 વર્ષના ડેટા હોય એને કમ્પેર કરવાના થાય. એની અંદર કમ્પેરેટિવ સ્ટેટમેન્ટની અંદર આપણે પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટ બનાવી શકીએ કમ્પેરેટિવલી એન્ડ બેલેન્સ શીટ બનાવી શકીએ. રાઈટ, કમ્પેરેટિવ P&L અકાઉન્ટ એન્ડ કમ્પેરેટિવ બેલેન્સ શીટ. સેમ વે કોમન સાઇઝ સ્ટેટમેન્ટની અંદર પણ આપણે કોમન સાઇઝ P&L એન્ડ કોમન સાઇઝ બેલેન્સ શીટ બનાવી શકીએ. પણ એ આપણે લેટર સ્ટેજની અંદર જોશું. અત્યારે કમ્પેરેટિવ સ્ટેટમેન્ટનો પ્રેક્ટિકલ ક્વેશ્ચન જે છે એ આપણે ડિસ્કસ કરીએ. રાઈટ, સો લેટ્સ સ્ટાર્ટ. ક્વેશ્ચન નંબર 1. પ્રિપેર કમ્પેરેટિવ પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટ ઓફ અંશ લિમિટેડ. એક કંપનીનું આપણે કમ્પેરેટિવ પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટ પ્રિપેર કરવાનું છે. ક્વેશ્ચનની અંદર તમને આ રીતે ડેટા આપેલા હશે 2 વર્ષના. COGS આપેલું છે 2020 અને 21નું. એડમિન એક્સપેન્સ, સેલિંગ એક્સપેન્સ, અધર એક્સપેન્સ, લોસ ઓન સેલ ઓફ મશીન એન્ડ ઇન્કમ ટેક્સ. સામેની સાઈડ ક્રેડિટ સાઈડ સેલ્સ આપેલું છે 20 અને 21નું. ઇન્ટરેસ્ટ એન્ડ ડિવિડન્ડ, પ્રોફિટ ઓન સેલ ઓફ લેન્ડ અને ફાઇનલી ધેર ઇઝ અ નેટ પ્રોફિટ ઓફ 2020 અને 21. બરાબર, તો આ ક્વેશ્ચન તમને આપેલો છે. આના બેઝડ ઉપરથી આપણે કમ્પેરેટિવ પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટ પ્રિપેર કરવાનું છે. તો કેવી રીતે પ્રિપેર થશે આપણે જોઈએ. આન્સર કમ્પેરેટિવ પ્રોફિટ એન્ડ લોસ સ્ટેટમેન્ટ. આ એનું ફોર્મેટ છે. ફર્સ્ટ કોલમ પર્ટિક્યુલર્સ કે જેની અંદર આપણે બધી જે ડિટેલ્સ છે સેલ્સ, COGS, એક્સપેન્સીસ, અધર ઇન્કમ્સ એ બધી વસ્તુ લખશું. 31 માર્ચ 2020ના જે ડેટા છે એ કોલમ નંબર 2ની અંદર લખશું. 21ના ડેટા કોલમ નંબર 3ની અંદર લખશું. Then column number 4 is absolute change which can be derived by column number 3 minus column number 2. એટલે કે data of 2021 minus data of 2020. Amount of 21 minus amount of 20. આપણને absolute change જે છે ડિફરન્સ એ મળશે. પર્સન્ટેજ ફાઇન્ડ કરવા છે એ 5th કોલમ છે. તો 5th કોલમ મળશે 4th કોલમ ડિવાઇડ બાય 2nd કોલમ. 4th કોલમ મીન્સ absolute change. આ જે ચેન્જ આવશે ડિવાઇડ બાય કોલમ નંબર 2 મીન્સ બેઝ યર 2020નું યર એની અમાઉન્ટ મલ્ટીપ્લાય બાય 100. તો આ ફોર્મ્યુલાથી આપણને પર્સન્ટેજમાં મળશે જે ડિફરન્સ છે. તો જોઈએ વન બાય વન. ફર્સ્ટ ઓફ ઓલ સૌથી પહેલાં પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટમાં ઇન્કમ્સ આપણે બધી લખવાની હોય. તો એની અંદર સૌથી પહેલાં છે મેઇન ઇન્કમ સેલ્સ 7,62,500. સો સેલ્સ 7,62,500 and sales of 21 8,50,000. 8,50,000. Then absolute change 8,50,000 minus 7,62,500. So change is 87,500. And percentage wise આપણે find કરવું હોય તો 87,500 divide by 7,62,500 multiply by 100. So answer will be 11.48%. આવી રીતે બધા જે ડિટેલ્સ આપણને ક્વેશ્ચનની અંદર આપેલી છે એ આપણે રેડી કરવાનું છે. મેઇનલી જે સ્ટાર્ટિંગની 3 કોલમ છે તો તમને ક્વેશ્ચનમાંથી જ મળી જશે. એ અમાઉન્ટ તો તમને ક્વેશ્ચનમાંથી જ મળી જશે, એમાં કોઈ વસ્તુ કરવાની નથી થતી. ઇન્ટરેસ્ટ ઇન્કમ એન્ડ પ્રોફિટ ઓન સેલ ઓફ લેન્ડ આ બે અધર ઇન્કમ થાય. તો સેલ્સ પછી આવશે અધર ઇન્કમ, ઇન્ટરેસ્ટ એન્ડ ડિવિડન્ડ 3,750. And for 21 it is 3,100. Now change will be negative. Last time 3,750 હતું, current year માં 3,100 છે, reduce થયું છે. So amount will be minus 650. minus છે એટલે બ્રેકેટમાં લખીએ છીએ 650. percentage wise 650 divided by 3750 into 100. So answer will be 17.33. પણ એ આન્સર નેગેટિવ આવશે એટલે આપણે એને બ્રેકેટમાં લખ્યું છે. Next, profit on sale of land 3,000 and 4,000. Change 4,000 minus 3,000 1,000. Percentage 1,000 divided by 3,000 multiply by 100. So 33.33%. એના પછી ટોટલ ઇન્કમ આ કોઈ જગ્યાએ ક્વેશ્ચનમાં આપેલું ન હોય, આપણે ટોટલ કરવાનો હોય. આ બધી અમાઉન્ટનો ટોટલ કરીએ. સો ટોટલ ઇન્કમ ઇઝ 7,69,250. ફોર 2021 8,57,100. Change 857,100 minus 769,250 87,850. Percentage 87,850 divided by 769,250 multiply by 100. So 11.42%. Right? Next,
एक्सपेन्सीस 1 by 1 बधा लेवाना छे. COGS 4,50,000 and 4,75,000. 4,50,000, 4,75,000. Change 475 minus 450, 25,000. And percentage 25,000 divided by 4,50,000 multiply by 100, 5.56. 2 डेसिमल सुधी आपणे आंसर लखशुं. पॉइंट पछी 2 डेसिमल सुधी आपणे लखवानुं थशे. नेक्स्ट एक्सपेन्सीस एडमिन एक्सपेन्स 46,625. For 2021, 47,990. So difference will be 1,365 and percentage will be 2.93. I hope બધાને હવે ખબર છે percentage કેવી રીતે find out કરીએ છીએ. Right? Next, selling expense 95,000, 1,04,500 for 21. Change 1,04,500 minus 95,000, 9,500. And percentage 9,500 divided by 95,000 multiply by 100. So answer will be 10%. Same way, next expense is other expense 4,000 and 3,500. So other expense 4,000, 3,500. Again 3,500 minus 4,000. So answer will be negative 500. So negative છે એટલે આપણે બ્રેકેટમાં લખશું. પરસન્ટેજ જે આવશે એ પણ બ્રેકેટમાં જ લખશું કેમ કે એબ્સોલ્યુટ ચેન્જ ઇઝ નેગેટિવ, એ બ્રેકેટમાં છે તો પરસન્ટેજ પણ નેગેટિવ જ આવે, એ પણ આપણે બ્રેકેટમાં લખવાનું થશે. 500 divided by 4,000 multiply by 100. So answer will be 12.50% અને આપણે બ્રેકેટમાં લખશું. આઈ હોપ બધાને ક્લિયર થાય છે. આ બે અમાઉન્ટ જે છે 2020 અને 21ની એ આપણને ક્વેશ્ચનમાંથી જ મળે છે, એટલે કે પેલી 3 કોલમ જે છે એ ક્વેશ્ચનમાંથી જ મળશે. ખાલી આપણે કંપનીઝના જે ફોર્મેટ છે એ ફોર્મેટની અંદર પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટ પ્રેઝન્ટ કરવાનું છે. ફિગર્સ બધા એઝ ઇટ ઇઝ જ છે. કોલમ નંબર 4 અને કોલમ નંબર 5 જ આપણે કેલ્ક્યુલેટ કરવાનું છે. નેક્સ્ટ અધર એક્સપેન્સ પછી લોસ ઓન સેલ ઓફ મશીનરી. Loss on sale of machine 1,250 and 400. Again answer will be negative 400 minus 1,250. So answer will be 850 negative. Percentage will also be negative. 850 divided by 1,250 multiply by 100. So percentage will be 68%. Finally બધા expense આવી ગયા હતા. ઇન્કમ ટેક્સ છે અલગથી આપણે બતાવવાનું છે. તો બધા એક્સપેન્સીસ આવી ગયા. સો ટોટલ એક્સપેન્સીસ આ બધી અમાઉન્ટનો ટોટલ 4,50,000, 46,625, 95,000, 4,000 and 1,250. So total expenses will be 5,96,875. For 21 it will be 6,31,390. એનું પણ આપણે ચેન્જ અને પર્સન્ટેજ ફાઇન્ડ કરવાનું થશે ટોટલ એક્સપેન્સનું. So change will be 631,390 minus 596,875. So change will be 34,515. Percentage will be 34,515 divided by 596,875 multiply by 100. Answer will be 5.78%. Next, total income મળી ગયું, total expense મળી ગયું. So now we can find out net profit before tax. Profit before tax, total income minus total expense means to A minus B. For 2020, 7,69,250 minus 5,96,875. So profit before tax will be 1,72,375. For 21, 8,57,100 minus 6,31,390. So profit before tax is 2,25,710. Absolute change 53,335 and percentage will be 30.94. 53,335 divided by 1,72,375 multiply by 100. Profit before tax મળી ગયું. ઇન્કમ ટેક્સ ટેક્સેશન આપણને ક્વેશ્ચનમાં આપેલું છે
42,500 and 84,000. So income tax 42,500, 84,000. So absolute change for income tax 84,000 minus 42,500, which comes to 41,500. Percentage of change in income tax can be derived by 41,000 divided by 42,500 multiplied by 100. Answer is 97.65%. And finally, profit after tax 172,375 profit before tax minus 42,500. So profit after tax is 1,29,875. For 21 it is 1,41,710. એ કેવી રીતે આવ્યું? પ્રોફિટ બિફોર ટેક્સ માઇનસ ઇન્કમ ટેક્સ 2,25,710 માઇનસ 84,000 એટલે આપણને પ્રોફિટ આફ્ટર ટેક્સ મળશે. ચેન્જ 141,710 minus 129,875. Change is 11,835. This is absolute change. Percentage ની અંદર find કરવું હોય તો 11,835 absolute change divided by profit after tax of 2020, which is 1,29,875. 11,835 divided by 1,29,875 multiply by 100, which comes to 9.11. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે આખું જે ક્વેશ્ચન છે એનું કમ્પેરેટિવ પ્રોફિટ એન્ડ લોસ સ્ટેટમેન્ટ પ્રિપેર કર્યું, જેની અંદર જે સ્ટાર્ટિંગની 3 કોલમ છે એ આપણને ક્વેશ્ચનની અંદર જ આપેલું છે, અલગ ફોર્મેટમાં આપેલું છે, વર્ટિકલ ફોર્મેટની અંદર હોરિઝોન્ટલ ફોર્મેટની અંદર. એને આપણે વર્ટિકલ ફોર્મેટની અંદર એઝ પર કંપનીઝ એક્ટ જે ફોર્મેટ છે એ પ્રમાણે આપણે અરેન્જ કરી અને P&L પ્રિપેર કર્યું ફોર 2020 અને 21. પછી એને કમ્પેર કર્યું, એબ્સોલ્યુટ ચેન્જ ફાઇન્ડ કર્યું, 21ના ફિગર્સમાંથી 20નો ફિગર્સ માઇનસ કર્યું અને લાસ્ટમાં પર્સન્ટેજની કોલમ ફાઇન્ડ કરી, જે આપણે ચેન્જ કેલ્ક્યુલેટ કર્યું ડિવાઈડ બાય બેઝ યર 2020ના ફિગર સાથે ડિવાઈડ કર્યું અને મલ્ટીપ્લાય બાય 100, તો આપણને પર્સન્ટેજ ટર્મ્સની અંદર આન્સર મળી જશે. તો જ્યારે તમને કમ્પેરેટિવ સ્ટેટમેન્ટ પૂછ્યા ત્યારે 2 વર્ષના ડેટાને બેઝ યરમાંથી એટલે કે પ્રીવિયસ યરમાંથી કરંટ યરનો જે ડેટા છે એ સબસ્ટ્રેક્ટ કરી અને જે અમાઉન્ટ આવે, કરંટ યરનો ડેટા 21 માઇનસ પ્રીવિયસ યરનો ડેટા 20, એનો જે ડિફરન્સ આવે એ આપણે લખવાનો છે. જો પ્રીવિયસ યરનો ફિગર્સ વધારે હોય તો આપણે આન્સર નેગેટિવ આવશે તો બ્રેકેટમાં લખશું. એબ્સોલ્યુટ ચેન્જ મળી જાય પછી પર્સન્ટેજની કોલમ છે, એ તમને હવે ખબર પડી ગઈ છે. તો ફ્રેન્ડ્સ, આજનો સેશન આપણે અહીંયા વાઇન્ડ અપ કરીએ છીએ. નેક્સ્ટ સેશનમાં મળશું ત્યારે નવા એક પ્રેક્ટિકલ ક્વેશ્ચન સાથે મળશું. ટિલ ધેન, ગુડ બાય, થેન્ક યુ.